નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢિયા, કવિ મુરલી અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રૂપાંતર કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મનાવી લેજો. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું. આપ તેને પ્રેમથી સાંભળો. મારી આડોડાઈ કાયમ સહેતા રહેજો, મારી ઉપર ગુસ્સો પણ કરતા રહેજો. મારી આડોડાઈ કાયમ સહેતા રહેજો, મારી ઉપર ગુસ્સો પણ કરતા રહેજો. મને આડોડાઈ માટે ધમકાવતા રહેજો. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. મને આડોડાઈ માટે ધમકાવતા રહેજો. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. મારી નારાજગીને અવગણતા રહેજો. મને ડોળા કાઢીને બીવડાવતા રહેજો. મારી નારાજગીને અવગણતા રહેજો. મને ડોળા કાઢીને બીવડાવતા રહેજો. મારા ગાલે થપ્પણ પણ મારતા રહેજો. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. મારા ગાલે થપ્પડ પણ મારતા રહેજો. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. મારી સામે ત્રાસી નજરે જોતા રહેજો. હું સામે જોઉં ત્યારે મુખ ફેરવી લેજો. મારી સામે ત્રાસી નજરે જોતા રહેજો. હું સામે જોઉં ત્યારે મુખ ફેરવી લેજો. મારી આંખેથી આંસુ વહાવતા રહેજો. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. મારી આંખેથી આંસુ વહાવતા રહેજો. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. મને છૂટાછેડાની ધમકી આવતા રહેજો. મારા પિયરમાં મારે રાવ કરતા રહેજો. મને છૂટાછેડાની ધમકી આપતા રહેજો. મારા પિયરમાં મારે રાવ કરતા રહેજો. દાંપત્ય જીવન આમ જ ચાલે મુરલી. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. દાંપત્ય જીવન તો આમ જ ચાલે મુરલી. જો હું રિસાવું તો પ્રેમથી મનાવી લેજો. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્ય રચના હતી. હવે આપને સમક્ષ મારી બીજી કાવ્ય રચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે તું આવી જજે. હું આ કાવ્ય રચનાના શબ્દ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું. આપ તેને પ્રેમથી સાંભળો. જ્યારે સાંજ પડે ત્યારે તું આવી જાજે, મારા પ્રેમના નવરંગમાં તું રંગાઈ જાજે. જ્યારે સાંજ પડે ત્યારે તું આવી જાજે, મારા પ્રેમના નવરંગમાં તું રંગાઈ જાજે. હું પ્રેમથી તારી વાટ જોઈશ મારી વાલમ, મારા પ્રેમની તડપને તું શાંત કરી જાજે. હું પ્રેમથી તારી વાટ જોઈશ મારી વાલમ, મારા પ્રેમની તડપને તું શાંત કરી જાજે. આવીને મારા હૃદયમાં તો વસી જાજે, મારા ધડકનનો તાલ તો મેળવી જાજે. આવીને મારા હૃદયમાં તો વસી જાજે, મારી ધડકનનો તાલ તો મેળવી જાજે. હું દિલના દ્વાર ખુલ્લા રાખીશ મારી વાલમ, મારા દિલના દ્વાર તો ખટખટાવી જાજે. હું દિલના દ્વાર ખુલ્લા રાખીશ મારી વાલમ, મારા દિલના દ્વાર તો ખટખટાવી જાજે. તારા શ્વાસોની સરગમ તો વહાવી જાજે, મારા રોમ રોમને તક થઈ નચાવી જાજે. તારા શ્વાસોની સરગમ તો વહાવી જાજે, મારા રોમ રોમને તું તક થઈ નચાવી જાજે. તારા પ્રેમની તરસ મને લાગી છે મારી વાલમ, આજનું મિલન અનમોલ બનાવી જાજે. તારા પ્રેમની તરસ મને લાગી છે મારી વાલમ, આજનું મિલન અનમોલ બનાવી જાજે. તારા અધરોથી શબ્દો તું સરખાવી જાજે, મારી કલમને શબ્દોથી તું શણગારી જાજે. તારા અધરોથી શબ્દ તું સરખાવી જાજે, મારી કલમને શબ્દોથી શણગારી જાજે. મુરલી, તારા પ્રેમની ગઝલ લખીશ મારી વાલમ, મારી પ્રેમની ગઝલની રંગત તું આવીને બની જાજે. મુરલી, તારા પ્રેમની ગઝલ લખીશ મારી વાલમ, મારા પ્રેમની ગઝલની તું રંગત બની જાજે. મારા પ્રેમની ગઝલની તું રંગત બની જાજે. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા,
આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવો કે મિત્રો, આ મારી લાઈક કાવ્યરચનાની સ્પીચ દરમિયાનમાં જે બેકગ્રાઉન્ડમાં સંગીત વાગી રહ્યું છે તે મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે જેનું નામ છે મેજિક ઓફ ફ્લૂટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢિયા. આ ચેનલમાં મેં ઇન્ડો ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગીનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી બાંસુરી વાદનની ચેનલ સબસ્ક્રાઈબ કરો, મારું બાંસુરી વાદન સાંભળો, આપણા મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કવિતાઓ સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારે ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.